नमस्कार विद्यार्थी मित्रों, उत्पादन साधनों की फाळवणीनी पद्धतिओनो अभ्यास आपणे करी रह्या हता, जेमा आपणे पहेली पद्धति बजार पद्धति विषे माहिती मेळवी, जेमा आपणे बजार पद्धतिना लक्षणों, बजार पद्धतिना लाभो अने बजार पद्धतिनी केटलीक मर्यादाओ विषे अभ्यास कर्या बाद हवे आपणे उत्पादनना साधनोनी फाळवणीनी पद्धति जे बीजी पद्धति छे एना विषे आपणे माहिती मेळवशुं। बीजी पद्धति कई छे तो के समाजवादी पद्धति, जे ओली बजार पद्धति हती तेनाथी तद्दन विरोध एटले के तद्दन विरोधी एवी पद्धति बीजी तो के समाजवादी पद्धति। बजार पद्धतिनी अनेक खामीओ तथा निष्फळताना परिणामे जे आपणे पहेली बजार पद्धति भण्या तेमां केटली खामीओ रही गई थी अने केटली एनी निष्फळताओना कारणे समाजवादी पद्धतिनो उद्भव थयो एटले के समाजवादी पद्धतिनो जन्म थयो। रशिया अने चीन जेवा देशोए आ पद्धति अपनावी झड़पथी आर्थिक विकास हासिल कर्यो, ज्यां अमेरिका अने जापान जेवाए बजार पद्धतिथी पोतानो विकास हासिल कर्यो हतो, एवी रीतना समाजवादी पद्धतिथी रशिया अने चीन जेवा देशोए पोतानो विकास झड़पी हासिल कर्यो हतो। केवो विकास? तो के आर्थिक विकास। समाजवादी आर्थिक पद्धति ए बजार पद्धतिथी तद्दन विरोधी छे। समाजवादी आर्थिक पद्धति में बधा ज आर्थिक निर्णयों राज्यतंत्र द्वारा लेवामां आवे छे, एटले के सरकार द्वारा बधा ज निर्णयों लेवामां आवे छे। आपणे बजार पद्धति में जाण्युं के सरकारनो कोई हस्तक्षेप होतो नथी, परंतु अहींया सरकारनो संपूर्ण हस्तक्षेप होय छे। बधा ज निर्णयों कोण लीए छे? तो के सरकार लीए छे। अहींया तमने सरकारना बदले क्यो शब्द वापरवामां आव्यो छे? तो के राज्य द्वारा संपूर्ण बधा नियमो लेवामां आवे। उत्पादनना बधा ज साधनोनी मालिकी केनी होय? तो के राज्यनी होय छे। त्यां कोनी हती? तो के खानगी अने व्यक्तिगत मालिकीनी हती, पण अहींया उत्पादनना बधा ज साधनो मालिकीनी एटले के राज्यनी मालिकीना छे। आ पद्धतिमां समग्र अर्थतंत्रनुं संचालन राज्य द्वारा ज थाय छे। अहींया बधुं ज संचालन छे अथवा तो अर्थतंत्रनो बधो ज वहीवट छे ए आ पद्धतिमां कोण चलावे? तो के राज्य एटले के सरकार ज चलावे छे। उत्पादन मूड़ीरोकाण साधनोनी फाळवणी उत्पादननी वेचणी वगैरे समाजनी जरूरियातने ध्यानमां राखीने राज्य द्वारा करवामां आवे छे। बजार पद्धतिमां उत्पादननी फाळवणी साधनोनी फाळवणी उत्पादननी वेचणी आ बधुं नफाने ध्यानमां राखीने करवामां आवतुं हतुं। कोने? नफाने। परंतु समाजवादी पद्धतिमां व्यक्तिनी एटले के समाजनी जरूरियातने ध्यानमां राखीने राज्ય द्वारा करवामां आवे छे। केनी फाळवणी? तो के साधनોની ફાળવણી, મૂડીરોકાણ, ઉત્પાદન, ઉત્પાદનની વેચણી તમામ બાબતોના કેન્દ્ર સ્થાને શું હોય? તો કે સમાજની જરૂરિયાત, લોકોનું કલ્યાણ, સમાજના લોકોનું હિત, અને વા માત્ર ને માત્ર નફો જોવામાં આવતો હતો, અહીંયા નફાને પ્રાધાન્ય હોતું નથી। આગળ જોઈએ, સમાજવાદી પદ્ધતિમાં કેન્દ્ર સ્થાને નફો નહીં પણ સમગ્ર સમાજનું કલ્યાણ રહેલું હોય છે। જો વિદ્યાર્થી મિત્રો આવ્યું ને કે સમાજવાદી પદ્ધતિમાં કેન્દ્ર સ્થાને નફો ન હોય પરંતુ સમાજનું કલ્યાણ, સમાજનું હિત રહેલું હોય છે। ચીજ વસ્તુઓનું ઉત્પાદન અને ભાવો રાજ્ય દ્વારા નક્કી થાય છે, વા કેને દ્વારા નક્કી થતો હતો? તો કે ભાવતંત્ર દ્વારા, પરંતુ અહીંયા રાજ્ય દ્વારા નક્કી થાય કે ચીજ વસ્તુઓનું ઉત્પાદન કઈ રીતના કરવામાં આવશે। રાજ્યોએ નક્કી કરેલા ઉત્પાદનના લક્ષ્યાંકોને સિદ્ધ કરવાની જવાબદારી રાજ્ય સંચાલિત કારખાનાઓની હોય છે, કારણ કે બધો જ હસ્તક્ષેપ રાજ્યનો છે, સરકારનો છે। તો ઉત્પાદનના લક્ષ્યાંકો પણ કોને નક્કી કર્યા હોય? સરકારે। અને એ ઉત્પાદનના લક્ષ્યોની જવાબદારી અથવા તો એ લક્ષ્યો પૂરું કરવાની જવાબદારી રાજ્યના જ કારખાનાઓની હોય છે, એટલે કે રાજ્ય સંચાલિત કારખાનાઓમાં જ એની જવાબદારી પૂરી કરવાની હોય છે। ખેતી પણ રાજ્યની માલિકીની હોય છે। જુઓ, અહીંયા ખેતીની માલિકી પણ કોની હોય? તો કે રાજ્યની હોય, સરકારની હોય।
શ્રમિકોને તેમની ક્ષમતા મુજબ વેતન આપવામાં આવે છે અને તે મુજબ કામ લેવામાં આવે છે. અહીંયા મજૂરોનું શોષણ થવાની શક્યતાઓ ખૂબ જ ઓછી હોય છે, કારણ કે શ્રમિક જેટલું કામ કરે પોતાની ક્ષમતા મુજબ, પોતાની તાકાત મુજબ, એ મુજબ એને વેતન એટલે કે પગાર દેવામાં આવે અને એ મુજબ જ એની પાસેથી કામ લેવામાં આવે છે. એટલે આપણે પહેલાં જ જાણ્યું કે ભાઈ સમાજવાદી પદ્ધતિ છે એ બજાર પદ્ધતિથી તદ્દન શું છે, તો કે વિરોધી છે અથવા તો એનાથી અલગ પડતી પદ્ધતિ છે. હવે આપણે સમાજવાદી પદ્ધતિના કેટલાક લક્ષણોની માહિતી મેળવવાની છે. જેવી રીતના બજાર પદ્ધતિમાં આપણે એના લક્ષણો જોયા, એ જ રીતે આપણે સમાજવાદી પદ્ધતિના પણ લક્ષણો જોવા પડે. તો સમાજવાદી પદ્ધતિના કેટલાક લક્ષણ, એમાં પહેલું લક્ષણ છે ઉત્પાદનના સાધનોની માલિકી રાજ્યની હોય છે. કેની હોય છે? તો કે રાજ્યની હોય છે. ઉત્પાદનના ટોટલી બધા જ સાધનોની માલિકી રાજ્યની, એટલે બધા જ સાધનો સરકારના હાથમાં હોય છે. સરકાર એને વાપરવાની છૂટ આપે એ મુજબ જ એની ફાળવણી કરવી પડે. બીજી એના લક્ષણો છે અર્થતંત્રમાં બધા જ આર્થિક નિર્ણયો રાજ્ય દ્વારા લેવામાં આવે છે. બજાર પદ્ધતિમાં બધા આર્થિક નિર્ણયો નફાને આધારે લેવામાં આવતા હતા, પરંતુ સમાજવાદી પદ્ધતિમાં અર્થતંત્રના બધા જ આર્થિક નિર્ણયો રાજ્ય દ્વારા લેવામાં આવે છે, એટલે કે સરકાર દ્વારા લેવામાં આવે છે. આર્થિક પ્રવૃત્તિના કેન્દ્ર સ્થાને નફો નહીં પણ સમાજનું હિત હોય છે. આવ્યો પોઈન્ટ કે આર્થિક પ્રવૃત્તિ, જે પ્રવૃત્તિ કરવામાં આવે છે આર્થિક પ્રવૃત્તિ સમાજવાદી પદ્ધતિમાં, એમાં નફાને ધ્યાનમાં નથી રાખવાનું, નફાનું સ્થાન આમાં નથી, પરંતુ સમાજનું હિત એને જોવાનું છે કે આમાં સમાજનું કેટલું કલ્યાણ થવાનું છે એ બાબત ધ્યાનમાં રાખી અને આર્થિક પ્રવૃત્તિઓ કરવાની હોય છે. ચોથું લક્ષણ જોઈએ, શ્રમિકોને કામના બદલામાં વેતન ચૂકવવામાં આવે છે એટલે અહીંયા શોષણ થવાનો ભય રહેતો નથી. શ્રમિકોને જેટલું કામ કરે એ બદલામાં એને શું ચૂકવવામાં આવે? વેતન ચૂકવવામાં આવે છે. ક્લિયર અહીંયા સુધી? બજાર પદ્ધતિના બધી માહિતી મેળવ્યા બાદ સમાજવાદી પદ્ધતિના લક્ષણોમાં પણ આપણે જોયું કે ભાઈ બેયમાં તદ્દન વિરોધી બધી બાબતો જોવા મળે છે. સમાજવાદી પદ્ધતિના લક્ષણો ચાર છે, ચારે ચારની આપણે માહિતી મેળવી. પહેલા લક્ષણમાં શું કહેવા માગે કે ભાઈ સાધનોની માલિકી રાજ્યની હોય છે, આર્થિક નિર્ણયો રાજ્ય દ્વારા લેવામાં આવે છે, નફાનું કોઈ સ્થાન હોતું નથી, સમાજનું હિત હોય છે કેન્દ્ર સ્થાને, અને ચોથું શ્રમિકોને કામના બદલામાં વેતન ચૂકવવામાં આવે છે. તો અહીંયા આપણે સમાજવાદી પદ્ધતિના લક્ષણોની માહિતી મેળવી. હવે પછી આપણે સમાજવાદી પદ્ધતિના લાભો વિશે માહિતી મેળવવાની છે. જેમ આપણે બજાર પદ્ધતિના લાભો જોયા એ જ મુજબ આપણે સમાજવાદી પદ્ધતિના લાભ જોવાના છે. એમાં પહેલો લાભ છે કે સમાજની જરૂરિયાત મુજબ ઉત્પાદન થવાથી બિનજરૂરી કે મોજ શોખની વસ્તુઓનું ઉત્પાદન થતું નથી, કારણ કે કેન્દ્ર સ્થાને નફો નથી પરંતુ સમાજનું હિત અને કલ્યાણ છે, એટલે જરૂરિયાત મુજબ જ ઉત્પાદન થશે. સમાજની જરૂરિયાત મુજબ જ ઉત્પાદન થશે, બિનજરૂરી જેનું કામ નથી અથવા તો જેની માંગ નથી એવી મોજ શોખની વસ્તુઓનું ઉત્પાદન થતું નથી, એટલે સમાજવાદી પદ્ધતિનો એક આ મહત્વનો લાભ ગણી શકાય. બીજો લાભ છે, આ પદ્ધતિમાં ઉત્પાદનના નિર્ણય રાજ્ય દ્વારા લેવાતા હોવાથી કુદરતી સંપત્તિનો દુર્વ્યય થતો નથી. જુઓ, બજાર પદ્ધતિમાં સરકારનો કોઈ હસ્તક્ષેપ હતો નહીં, પરંતુ સમાજવાદી પદ્ધતિમાં સરકારનો હસ્તક્ષેપ છે, એટલે કુદરતી સંપત્તિ ઉપર પણ નિર્ણય કોણ લેશે? તો કે રાજ્ય સરકાર અથવા સરકાર જ લેશે, એટલે કુદરતી સંપત્તિનો દુર્વ્યય થશે નહીં. જે રાજ્ય નક્કી કરશે એ મુજબ જ કુદરતી સંપત્તિનો ઉપયોગ કરવામાં આવશે, બેફામ એનો ઉપયોગ કરવા દેશે નહીં અથવા તો એનો ઉપયોગ થશે નહીં. એના પછી એનો ચોથો લાભ છે, આવક અને સંપત્તિની અસમાનતા દૂર થાય છે. જ્યાં બજાર પદ્ધતિમાં જે વધુ મૂડી રોકે, જે વધારે પૈસા રોકે એની પાસે વધુ એકઠું થતું નાણું અને વધુ આવક એની આવતી, પરંતુ અહીંયા એવું નથી. અહીંયા બધાના ભાગે સંપત્તિ કેવી વેચાય
થશે? તો કે સરખી, એટલે અસમાનતા શું થશે? દૂર થશે. સંપત્તિની જે અસમાનતા છે એ ધીમે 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 શું થશે? દૂર થશે. કારણ કે બધાને સરખો ન્યાય આપવામાં આવશે. ચોથું જોઈએ એનો લાભ, તો કે ગ્રાહકોનું શોષણ થતું નથી. કારણ કે ગ્રાહકો માટે સરકાર ઘણા એવા નિયમો, નીતિઓ અથવા તો ઘણી એવી માહિતીઓ જેનાથી ગ્રાહકોનું જ્ઞાન વધે એવી માહિતીઓ સરકાર દ્વારા બહાર પાડવામાં આવે, સમાજવાદી પદ્ધતિને સમજી શકે અથવા તો બજારના ભાવો, વસ્તુઓ, એની ક્વોલિટી એ બધી જાણી શકે એ માટે ગ્રાહકોને જ્ઞાન આપવામાં આવે છે, જેથી એનું શોષણ થતું નથી અને એ બજારનો એ રાજા ગણાય છે. અહીંયા તમારે સમાજવાદી પદ્ધતિના લાભ છે એની માહિતી આપણે પૂર્ણ કરીએ છીએ.